કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જળ છું। હું નરસિંહ પ્રભાતિયાથી પરિતૃપ્ત પ્રભાત છું। વિસ્તાર છું। વિખ્યાત છું। હા, હું ગુજરાત છું। જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત કહેતા જ આપણા મનમાં અડગ ગર્વ અને જવાબદારીઓ જન્મે છે। ગુજરાત એ માત્ર એક રાજ્ય નથી, તે સ્વાભિમાનની જીવન સંસ્કૃતિ છે। અહીંની ધરતીમાં ઇતિહાસની ગૂંજ છે અને આકાશમાં ગૌરવની ઊંચાઈ છે। આ એ પાવન ભૂમિ છે જ્યાં મહાત્મા ગાંધીજીએ સત્ય અને અહિંસાના વૈશ્વિક વિચારો આપ્યા હતા। સરદાર સાહેબ જેવા કર્મી પુરુષે આપણા દેશને અખંડિતતા આપી છે। નરસિંહ મહેતા જેવા ભક્ત અને મેઘાણી નર્મદ જેવા મહાન કવિઓ પણ થઈ ગયા છે। પન્નાલાલ પટેલ હોય કે પછી કાકા સાહેબ કાલેલકર આપણા દેશને ઉત્તમ સાહિત્યનો વારસો આપ્યો છે। ઇજનેરી સ્થાપત્યના ઉત્તમ નમૂનાઓ જેમ કે અડાલજની વાવ, પાટણની વાવ, શ્રી સૈયદની જાળી કે પછી મોઢેરાનું સૂર્ય મંદિર એ ગુજરાતના રાજાઓના ઉત્તમ શાસનની ગવાહી પૂરી પાડે છે। ગુજરાતનું ગૌરવ માત્ર ભૂતકાળમાં સીમિત નથી। આજનું ગુજરાત મહેનત, વિકાસ અને આત્મનિર્ભરતાનું પ્રતીક છે। ભારત જેવા કૃષિ પ્રધાન દેશમાં કૃષિથી માંડીને ઉદ્યોગ, પીવાના પાણીથી માંડીને આંતરમાળખાકીય સવલતો, શિક્ષણથી માંડીને રોજગાર, પરિવહનથી માંડીને પ્રવાસન જેવા તમામ ક્ષેત્રે ગુજરાતે દર્શાવેલ ગુણાત્મક પરિવર્તનો ઉડીને આંખે વળગે। દર વર્ષે વાયબ્રન્ટ ગુજરાત અને ગ્લોબલ સમિતિ યોજી ઉદ્યોગ ક્ષેત્ર ગુજરાતે દેશ માત્ર નહીં પરંતુ વિશ્વના ફલક પર મૂકી દીધું છે। પ્રાથમિકથી માંડીને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણના સુધારા કાર્યક્રમ હેઠળ શાળામાં પ્રવેશોત્સવ, ગણેશોત્સવ, કન્યા કેળવણી, ઓરડાનું આધુનિકરણ, કોમ્પ્યુટર લેબ, મફત પાઠ્યપુસ્તકો વિવિધ યોજવામાં આવી છે। ડ્રોપઆઉટ રેશિયાથી પણ ઓનલાઈન મેપિંગ ઘટાડી દેવામાં આવ્યું છે। દરેક ક્ષેત્રના વિકાસ અને પ્રગતિ પાછળ ગુજરાતની મહેનતુ પ્રજા છે। વિકાસ અને પ્રગતિના ગૌરવ જ્ઞાનની સાથે સાથે જ આ ગૌરવ જાળવવું એ પણ આપણી જવાબદારી છે। ગુજરાતી સંસ્કૃતિ તેની આત્મા છે। તહેવારોમાં આનંદ ઝળહળે છે અને પરંપરામાં સંસ્કાર જીવંત રહે છે। વિશ્વનો સૌથી લાંબો ડાન્સ ફેસ્ટિવલ એટલે નવરાત્રી। નવરાત્રીના ગરબા અને રાસના તાળમાં દરેક ગુજરાતીના સ્પંદનો એકતાની સ્પંદનો ધબકે છે। આવો તમારા સ્પંદનોને પણ એક રાસના તાણે ધબકારો અનુભવાવો અને ચાલો એક રાસ માણીએ। જય જય ગરવી ગુજરાત। કનૈયો વળે દિલ જીતનારો હવને વાલો લાગે પરણે પ્રેમનો પર્યાય એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે પણ ઈ તો જાણે બધાના દલડાની વાત અને ધાર્યું એના મનનું કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે ભલે પછી દિલના કટકા થઈ જાય નટખટ ન કરાળો જાણે નંદજી નો લાલ હવને પ્રાણથી એ પ્યારો ઈ તો લાગે બહુ વાલો જીવન જીવાડે વળી હવને નચાડે અને દુનિયાના રંગો એની નજરે બતાડે બોલે મીઠું મત જેવું બધાને ફસાવે પાછો એના સુર તાલે આખા જગને રમાડે હસતો હસાવતો ને ગીત ગવડાવતો રાજ રાખે દુનિયાને મુખમાં લગાવતો દિલનો એ બાજીગર જોને કેવો જાદુગર દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર રંગ રંગીલો વળી થોડો છે હટીલો મારો કાનુડો ગોડીલો સદા રહે તો મજીલો। રંગભીની રાધા ને લઈ બેઠી બાધા મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગભીની રાધા હવે મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગભીની રાધા એ જ રંગભીની રાધા ને લઈ બેઠી બાધા મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગભીની રાધા હવે મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગભીની રાધા। એ હા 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 ભાઈ ભાઈ હા હા રમો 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 એ ગોકુળ નો પ્રાણ કાન ગોકુળ ને છોડી મથુરાની ગલીઓમાં
ઉદગારી દાન કાન ગોકુળ જો ત્યાગી પછી વન રાવણ વેણું નથી વાગી કીએ છે જેમ રંગબીની રાધા પછી વન રાવણ વેણું નથી વાગી કીએ છે જેમ રંગબીની રાધા એ રંગબીની રાધા ને લઈ બેઠી બાધા